આજે આપણે ચર્ચા કરીશું ધોરણ છ પાઠ પાંચ અને આપણો વિષય છે વિજ્ઞાન. છેલ્લા તાસમાં આપણે સામાન્ય ચર્ચા કરી ગયા હતા અલગીકરણ વિશે. તેમની આગળ આપણે આજે ચર્ચા કરીશું અલગીકરણની પદ્ધતિઓ વિશે. અલગીકરણ અલગ અલગ રીતે થાય તેની ઘણી બધી પદ્ધતિઓ છે. તેમાંની આપણે આજે ત્રણ પદ્ધતિઓ વિશે ચર્ચા કરીશું. હાથ વડે વીણવું, અનાજનું છડવું અને ઉપણવું. આ ત્રણ પદ્ધતિઓ છે, સામાન્ય રીતે જોઈએ તો સમાન જ છે અને બીજી નજરથી જોઈએ તો અલગ છે. કઈ રીતે અલગ છે અને કઈ રીતે સમાન છે? સમાન છે મતલબ કે ત્રણેયનું કામ તો વસ્તુઓને અલગ કરવાનું જ છે. જે અલગ અલગ પદાર્થો મિક્સઅપ થઈ ગયા છે તેમને અલગ કરવાનું કામ આ ત્રણેય પદ્ધતિઓમાં થાય જ છે. પણ કયા કયા પદાર્થો ભેગા થયા છે, કેવા કેવા પદાર્થો ભેગા થયા છે તેના ઉપર ડિપેન્ડ છે કે આપણે કઈ અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરીશું. સૌપ્રથમ આપણે ચર્ચા કરીએ તો તે છે હાથ વડે વીણવું. હાથ વડે વીણવાની પદ્ધતિનો ઉપયોગ ક્યારે કરવામાં આવે? તો સામાન્ય રીતે આપણે જ્યારે ઘરમાં અનાજ લઈ આવીએ છીએ અથવા તો કોઈ ચોખા લઈ આવીએ છીએ અથવા તો કોઈ પણ વસ્તુ લઈ આવીએ છીએ જેને આપણે સાફ કરવાની છે. ધારો કે હું ચોખા લાવ્યો છું, તો હવે હું ચોખા લાવું છું બજારમાંથી, હું ઘરે લાવું છું, તે ચોખા શું ખરેખર એક સરખા જ દાણા હશે? શું તે બિલકુલ ચોખા હશે? તો કે ના, ચોખા છે તેમાં કોઈ દાણો નાનો હશે, કોઈ દાણો બગડેલો હશે, કોઈ અલગ અલગ પ્રકારની અશુદ્ધિઓ હશે, એટલે કે તેમાં કચરો પણ હશે. તો તેને અલગ કરવા માટે હું શું કરીશ? તો કે હાથ વડે વીણી લઈશ. કારણ કે જે ચોખા છે તે વધારે છે, 1 કિલો હું ચોખા લાવ્યો તો ચોખાનો જથ્થો વધારે હશે, જ્યારે નાના દાણા અને અન્ય અશુદ્ધિઓ કેવી હશે? ઓછી હશે. 1 કિલો ચોખામાં ધારો કે અંદાજે બધું થઈ જે અશુદ્ધિઓ છે એ કદાચ 50 ગ્રામ નીકળે કે 100 ગ્રામ નીકળે. તો એ 100 ગ્રામને અલગ કરવું, હાથથી અલગ કરવું સહેલું રહેશે. વસ્તુ સમજાય છે? એટલે અશુદ્ધિઓ છે તેને હું વીણી લઈશ પણ ચોખાને વીણવા બેસીશ નહીં. પણ ધારો કે હું એવું કરું છું કે 1/2 કિલો રેતી ને 1/2 કિલો ચોખા મિક્સ કરી દો અને પછી તમને આપું, તો તે હાથથી વીણી શકાય નહીં. તો હાથથી વીણવાની અલગીકરણની પદ્ધતિ ક્યારે યોગ્ય કહેવાય? તો ક્યારે યોગ્ય કહેવાય? તો કે કચરા અને શુદ્ધ પદાર્થના જથ્થામાં વધારે ફરક હોય. જેમ કે ચોખા છે તેનો જથ્થો વધારે છે, જ્યારે અશુદ્ધિઓનો જથ્થો ઓછો છે, ત્યારે આપણે હાથથી વીણી ને તેને અલગ કરી શકીએ. બીજી વાત કરીએ અનાજનું છડવું. અનાજને છડવું એટલે શું? તો કે ઘણીવાર આપણે ખેતરમાં જતા હોય અથવા તો રસ્તા ઉપર જતા હોય તો આપણે ખેતરોમાં જોતા હોય કે અનાજ વાવેલું હોય, ઘઉં હોય, બાજરી હોય, તો આ બધાને કેમ અલગ કરતા હશે? પહેલાં તો એને વાઢી લે, આપણને ખ્યાલ છે કે વાઢી ને એક જગ્યાએ ભેગા કરે અને તેમાંથી તે દાણા દૂર કરે. પણ આ દાણા દૂર કઈ રીતે કરે? એક સામાન્ય તમે વિચારો કે તમારે સફરજન જોતા છે અથવા તો જામફળ જોતા છે અથવા તો કેરી જોઈએ છે, તમે શું કરશો? આંબા પાસે જશો, કેરી તોડી લેશો અને ખાઈ જજો. જામફળ પાસે જજો, જામફળ તોડી લેજો અને જામફળ ખાઈ જઈએ. આવું જ કરીએ ને? પણ આવું બાજરીમાં, ઘઉંમાં શક્ય છે? કારણ કે તેના તો શું હોય, ડુંડા હોય. આ બાજરીનું ડુંડું હોય તો તેમાંથી તમે એક એક દાણો ક્યારે દૂર કરી શકો? તો તે શક્ય છે નહીં. કારણ કે દાણા ઘણા બધા નાના છે અને અહીંયા તો વીઘાના વીઘા બાજરી વાવેલી હોય તો તેને, તે દાણાને અલગ કરવા માટેની જે પદ્ધતિ છે જેને કહેવાય અનાજનું છડવું. શું કરવામાં આવે? તો કે તે ડુંડાને ભેગા કરી કોઈ એક પાથરેલું હોય, કોઈ એક કાપડ પાથરેલું હોય તેમાં ખંખેરવામાં આવે. પહેલાં સુકાઈ ગયું હોય, સુકાઈ જાય, પછી તેને ખંખેરો તો શું થાય, તેમાંથી ડુંડામાંથી દૂર થઈ જાય. તો આ જે પદ્ધતિ છે તેને કહેવાય અનાજનું છડવું. કારણ કે પહેલાં જે મેં વાત કરી કેરી ને જામફળ ને એવા જેવું તો આમાં શક્ય છે નહીં. એટલે શું કરવામાં આવે? તો કે એક કાપડ પાથરવામાં આવે, જ્યારે પેલું અનાજના ડુંડા સુકાઈ જાય એટલે તેને
ખંખેરવામાં આવે, અથવા તો હવે તો આપણે ઘણી બધી મશીનો આવી ગઈ છે તેનો ઉપયોગ કરીને તેને છડવામાં આવે છે. ત્રીજી વાત કરીએ ઉપણો. ઉપણવાની પ્રક્રિયા કરતા પહેલા આપણે એક કામ કરજો તમે પણ, કે કાગળ લેજો, કાગળ એટલે કે છાપું લઈ લેજો, ચાલે. પછી લાકડાનો વેર લેજો અને પાંદડા લેજો. આ બધાને એકદમ ટુકડા કરી નાખજો, બિલકુલ નાના નાના ટુકડા, બરાબર છે. પછી તેને એક ટેબલ પર ઊભા ચડી અને આમ ઉલાડજો. શું થશે? અથવા તો તમારા ખભા સુધી રાખજો તો બી ચાલે. શું થશે? તો કે જે લાકડા છે તેનો વેર અને જે પાંદડા છે તેના ટુકડાઓ શું થશે? ઉપરથી નીચે પડશે. અને પવન હોવાથી જે નીચે પહેલા કોણ પડશે? વજનવાળું કે વજન વગરનું? વજનવાળું. તો વજનવાળું કોણ હશે? પાંદડા અને લાકડાના વેરમાંથી લાકડાનો વેર. તો લાકડાનો વેર પહેલા પડશે, જે ક્યાં હશે? આપણી નજીક. અને પવનના કારણે પાંદડાઓ છે થોડા દૂર પડશે. આમાં આવું ઉદાહરણ આપવાનું કારણ શું છે? તો કે ઉપણું એટલે એ જ કે જે બે અશુદ્ધિઓ અથવા તો પદાર્થ અને અશુદ્ધિઓ મિક્સઅપ છે, પણ તેનું વજનમાં ફરક છે. જે બે અલગ અલગ અશુદ્ધિઓ મિક્સઅપ છે અને જેના વજનમાં ફરક છે, એકનો વજન વધારે છે, એકનો વજન ઓછો છે, તો તેને શું કરીએ? તો કે કોઈ એક ત્રાસ લઈ લ્યો કે કોઈ એવું વાસણ લઈ લ્યો જેને આપણે આમ ઉપાડવું. ધારો કે આમે એક વાસણ લીધું છે, આનાથી મોટું હું વાસણ લઈ શકું, કારણ કે આ તો બિલકુલ નાનું છે, ઉદાહરણ માટે આપ્યું છે. આમાં હું બંનેને મિક્સ કરી ને આમ ઉલાડું, ચાલે ને? તો શું થશે? તે આમાંથી પડશે. પહેલાં જે વધારે વજનવાળું હશે તે ત્યાં જ પડી જશે, અને જે ઓછા વજનવાળું છે તે હવાના કારણે દૂર પડશે. એટલે બંને શું થઈ ગયું? દૂર થઈ ગયું, એકબીજાથી અલગ થઈ ગયા, અલગીકરણની પ્રક્રિયા થઈ ગઈ. આ વાત થઈ ઉપણવાની. સામાન્ય રીતે પહેલાં આ રીતે કિસાનો જે છે, આપણા ખેડૂતો છે, તે ઉપણવાની આ રીતે પ્રક્રિયા કરતા હતા. પણ હાલે આમાં પણ શું આવી ગયા છે? ઘણા બધા મશીનો આવી ગયા છે. તો ઉપણવું એટલે શું? તો કે ઉપણવાનો ઉપયોગ ક્યારે થાય? તો કે જ્યારે બંનેમાં વજનનો ફર્ક હોય. શું આજે આપણે ચર્ચા કરી? તો કે ત્રણ અલગીકરણની પદ્ધતિઓ. પહેલી પદ્ધતિ, હાથ વડે વીણવું, જેમાં શું હોય? તો કે કચરો અને શુદ્ધ પદાર્થના જથ્થામાં વધારે ફર્ક હોય, એકનો જથ્થો વધારે હોય, બીજાનો જથ્થો ઓછો હોય. બીજું, તો કે અનાજનું છણવું, તો કે ડુંડામાંથી દાણા અલગ કરવાના. અને ત્રીજું ઉપણવું, એટલે કે જ્યારે બંને પદાર્થો વચ્ચે વજનનો મોટો ફર્ક હોય. તો આજે આપણે આ ત્રણ પદ્ધતિઓ વિશે ચર્ચા કરી. આવતા તાસમાં આપણે આના પછીના પદ્ધતિઓની ચર્ચા કરીશું. તમે હજુ નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, બીજા સાથે શેર પણ કરો જેથી તે પણ શીખી શકે. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો, આપના ઘરની આસપાસ સ્વચ્છતા રાખો. થેન્ક યુ, ધન્યવાદ.